गुड मॉर्निंग विद्यार्थी मित्रों, हूँ छू प्रदीप रामानुज अने आजे आपणे सर्वोपरि स्कूल महेन्द्रनगर ना ऑनलाइन विडियो लेक्चर में आपनु स्वागत करू छू। तो आपणो यूनिट इंग्लिश नो चेप्टर 1 चीता स्टीयर्स ने शुरू करता पहला दरेक विद्यार्थी मित्रों पोताना कॉमेंट बॉक्स में पोतानी ऑनलाइन हाजरी पूरी लेते, कॉमेंट बॉक्स में पोतानु आखू नाम लखी अने पहला हाजरी पूरी लेते, त्यारबाद आपणे चेप्टर 1 चीता स्टीयर नी शुरुआत करशुं। आशा राखू छू कि दरेक विद्यार्थी मित्रों पोतानी ऑनलाइन हाजरी पूरी लीधी हशे। तो सौथी पहला आपणे आ चेप्टर ना नाम विशे जाणी के आ चेप्टर शेनू छे अथवा शेना उपर छे। तो चेप्टर ना नाम ने वाँचता ज ख्याल आवी जाय के आ चेप्टर चीता उपर छे, चीता टियर। चीता अने एपोस्ट्रोफी एस आपेलो छे, एपोस्ट्रोफी एस नो मतलब थाय छे कोई वस्तु अथवा कोई प्राणी के कोई व्यक्ति नी मालिकी दर्शावानी। तो एपोस्ट्रोफी एस नो उपयोग नु ना नी एवी रीतना करवामां आवे छे जे आपणे अगाउना ધોરણમાં શીખી ગયા છે। તો અહીંયા એપોસ્ટ્રોફી એસ નો એટલે કે ચીતા, એટલે કે ચીતા ના, ટીયર્સ એટલે કે આંસુઓ। તો આ પાઠ ચીતાના આંસુઓ ઉપર છે। આ પાઠમાં પોતાના બાળકને એ કેટલો પ્રેમ કરે છે, ચિતા જે છે પોતાના બાળકને કેટલો પ્રેમ કરે છે, પ્લસ આ પાઠમાં બીજું એ બતાવવામાં આવ્યું છે કે એક લેઝી, લેઝી એટલે કે આળસુ શિકારીની વાત કરવામાં આવી છે અને એક સજ્જન માણસની વાત કરવામાં આવી છે। તો પાઠની શરૂઆત કરતા પહેલા દરેક વિદ્યાર્થી મિત્રો પોતાની નોંધપોથી, પાઠ્યપુસ્તક અને પેન્સિલ અને એક પેન સાથે લઈને બેસશે। જે પણ સ્પેલિંગ તમને ના સમજાય, અર્થ ના સમજાય, તો એની નીચે તમારે પેન્સિલથી અંડરલાઈન કરી નાખવાની છે, જેથી કરી આપણે આગળ એનું સોલ્યુશન કરી શકું। અને આપણે હું તમને ટાઈમ આપીશ કે એક પેરેગ્રાફ અથવા બે પેરેગ્રાફ પૂરા થાય એટલે જેટલું પણ તમને યાદ રહે એટલું ભાષાંતર તમારે તમારી નોંધપોથીમાં શું કરતું જવાનું છે, લખતું જવાનું છે, જેથી કરી તમને અગાઉ એને આ લેક્ચર પૂરો થાય અથવા બીજે ગમે ત્યારે તમારે પણ વાંચવું હોય તો એ ભાષાંતર તમે વાંચી શકશો। તો તમે તમારી પાઠ્યપુસ્તક, પેન્સિલ, નોંધપોથી અને પેન આટલું તમારે રેડી કરીને બેસવાનું છે એટલે આપણે આગળ આ પાઠને શરૂ કરીએ। તો પાઠને શરૂ કરતા લોંગ લોંગ અગો અ ઝુલુ હન્ટર વોઝ સિટિંગ અંડર અ ટ્રી। ઘણા સમય પહેલા, લોંગ લોંગ એટલે લાંબા અને અગો એટલે આગળ, એટલે ઘણા સમય પહેલા ઝુલુ હન્ટર, ઝુલુ એક પ્રજાતિનું નામ છે અને હન્ટર, હન્ટર એટલે શિકારી, તો ઝુલુ પ્રજાતિના શિકારી એક ઝાડની નીચે બેઠો હતો, સિટિંગ અંડર અ ટ્રી। હિઝ નેમ વોઝ ઇડી, આ શિકારીનું નામ શું હતું, ઈદી, એનું નામ ઈદી હતું। હી શો લાર્જ હર્ડ ઓફ ડિયર ગ્રેઝિંગ ઇન ધ લસ ગ્રીન મેડો, હી શો, હી એટલે કે તે અને શો, સી નું ભૂતકાળ શો, સી એટલે જોવું અને શી એટલે જોયું, લાર્જ હર્ડ, હર્ડ એટલે શું થશે, ટોળું। અથવા જૂથ, તો એને એક લાર્જ, લાર્જ એટલે ખૂબ જ મોટું ટોળું, શેનું જોયું, ડિયર, ડિયર એટલે હરણ, હરણનું ટોળું જોયું, ગ્રેઝિંગ ઇન ધ લસ ગ્રીન મેડો, ગ્રેઝિંગ, ગ્રેઝ એટલે શું થશે, ચરવું, તો આ હરણનું મોટું ટોળું જે હતું એ ચરતું હતું, ક્યાં ચરતું હતું, લસ ગ્રીન એટલે કે લીલું છમ મીડો, મીડો એટલે શું થશે, બીડ, બીડ અથવા ગૌચર। આપણને ખ્યાલ હોય કે આપણી આજુબાજુમાં કોઈ એવી જમીન હોય જે ગૌચર હોય છે, એટલા માટે કે કોઈ એવા રખડતા પ્રાણીઓ હોય
અથવા ગાયો હોય એમના માટે ચરવા માટે એમાં જે ઘાસ કે ચરવા માટે રાખેલી હોય છે અને આપણે ગૌચર કહેતા હોય છે. તો આવું જંગલમાં એક એવું મેદાન હતું ઘાસનું, જે ઘાસનું મેદાન જે હતું એમાં લીલુંછમ ઘાસ હતું. એ ઘાસ એ શું કરતું હતું, ચરતું હતું, ગ્રેઝિંગ કરતું હતું. તો આ ટોળું ઘાસનું મેદાનમાં જે હતું એમાં ચરતું હતું. હવે જે ઈદી હતો, હી સેડ ટુ હિમસેલ્ફ, તે પોતાની પોતાની જાતને કહે છે, મનમાં ને મનમાં શું કહે છે, કહે છે ધીસ ડિયર આર રિયલી વન્ડરફુલ, આ જે હરણો જે છે એ રિયલી, રિયલી એટલે કે સાચે કેવા છે, વન્ડરફુલ, વન્ડરફુલ એટલે અદ્ભુત. તો આ જે હરણો જે છે એ ખરેખર કેવા છે, અદ્ભુત છે. કે બટ, બટ એટલે કે પણ, આઈ હેવ ટુ રન, આઈ હેવ ટુ રન, રન એટલે દોડવું, અ લોટ ટુ કેચ વન, લોટ ટુ, લોટ એટલે ખૂબ જ, કેચ વન, કેચ વન એટલે કે એકને પકડવા માટે મારે શું કરવું પડશે, ખૂબ જ દોડવું પડશે. કેન નોટ ધેર બી એન ઇઝી વે ટુ ગેટ વન, એમ કે છે. કેન અને કેન નોટ વિશે પણ આપણે ભણી ગયા. તો કેન નોટ ધેર બી અન ઇઝી વે ટુ ગેટ વન, ગેટ વન, ગેટ એટલે મેળવવું અને વન એટલે એક, શું આમને પકડવા માટે કોઈ ઇઝી, ઇઝી એટલે કે આસાન રસ્તો, સરળ રસ્તો ના હોઈ શકે. તો આપણે આ બે પેરેગ્રાફ નાના જે છે એ ભણી ગયા. એકવાર રિપીટ કરી દઉં છું કે ઘણા સમય પહેલા જે ઈદી હતો એ એક ઝાડની નીચે બેઠો હતો. હવે તેને ત્યાં બેઠા બેઠા એક હરણના ટોળાને લીલાછમ ઘાસના મેદાનમાં ચરતા જોયા. અને આ હરણો જે હતા એ ખૂબ જ કેવા હતા, અદ્ભુત હતા. તો એને મનમાં ને મનમાં વિચાર આવ્યો કે આમાંથી એકને પકડવા માટે મારે શું કરવું પડશે, ખૂબ જ દોડવું પડશે. શું આમને પકડવા માટે કોઈ આસાન રસ્તો ના હોઈ શકે. તો બે પેરેગ્રાફનું જે ભાષાંતર છે એ તમારી રીતે, તમને જેટલું પણ યાદ રહ્યું છે એ તમારી નોંધપોથીમાં લખી નાખો, હું તમને થોડો સમય આપું છું. આશા રાખું છું કે દરેક વિદ્યાર્થીએ પોતાને જેટલું પણ યાદ હશે એટલું ભાષાંતર લખ્યું હશે. અને હવે આપણે આગળ વધતા, સડનલી, સડનલી એટલે અચાનક જ, હી સો અ ફિમેલ ચિત્તા ક્રાઉલિંગ સાયલેન્ટલી ક્લોઝર ટુ ગ્રેઝિંગ એનિમલ. સડનલી એટલે કે અચાનક જ તેની નજર, હી સો, સો એટલે જોવું, એને જોયું કે એક ફિમેલ ચિત્તા, ફિમેલ એટલે માદા ચિત્તા, ક્રાઉલિંગ, ક્રાઉલ એટલે શું થશે, ધીમે ધીમે સરકવું. જ્યારે શિકારીઓ જે છે એ પ્રાણી, જંગલી પ્રાણી જ્યારે શિકાર કરતા હોય તો આપણને ખ્યાલ જ હોય કે પોતાના શિકાર બાજુ કઈ રીતના જતા હોય, ધીમે ધીમે જતા હોય, જેથી કરી શિકારને ખબર ના પડે કે આપણો શિકાર થવાનો છે. તો એવી રીતના ધીમે ધીમે આ માદા ચિત્તા શું કરતી હતી, સરકતી હતી. ક્લોઝર ટુ ધ ગ્રેઝિંગ એનિમલ, ક્લોઝર, ક્લોઝ એટલે ખૂબ જ નજીક, નજીક ને નજીક જતી હતી. કઈ સાઈડ, કે જ્યાં એનિમલ્સ જે હતા એ શું કરતા હતા, ચરતા હતા. જે હરણનું ટોળું હતું જે ચરતું હતું એની સાઈડ શું કરવા લાગી, જવા લાગી, સાયલેન્ટલી એટલે એકદમ શાંતિથી, એટલે એમને અવાજ આવે નહીં એ રીતે. ધેન શી લેફ્ટ એન્ડ પુટ અ ડિયર, લેફ્ટ, લેફ્ટ એટલે કૂદ્યું. તો આ જે માદા ચિત્તા હતી એ શું થઈ, કૂદી, અને એમાંથી એક ડિયરને શું કરી લીધું, પકડી લીધું. કેચનું ભૂતકાળ કોટ અહીંયા આપેલું છે.
તો એમાંથી એક ડિયર, એક હરણ જે હતું એને શું કરી લીધું, એને પકડી લીધું. આફ્ટર સમ ટાઈમ, થોડા સમય પછી, હર ટુ યંગ કબ, તેના બે નાનકડા બચ્ચા. કબ એટલે શું થશે, બચ્ચા અથવા બચ્ચું. તેના નાના બે બચ્ચા કપ એ શું થયા, જાળીમાંથી બહાર નીકળ્યા. કેમ આઉટ ઓફ ધ બસ, બસ એટલે શું થશે, જાળી. ધે ઓલ એન્જોયડ ધેર મીલ, તેઓ બધાએ શું કર્યું, ઓલ એન્જોય, ઓલ એટલે બધા, માદા ચિત્તા અને એના બે બચ્ચા જે હતા એને એન્જોયડ કર્યું. શું એન્જોયડ કર્યું, એન્જોય એટલે મજા માણી. મીલ, મીલ એટલે શું થશે, ખોરાક. તેમણે બધાએ જે આ હરણને પકડ્યું હતું તો એ એનો ખોરાક હતો, તે ખોરાકની બધાએ શું કરી, મજા માણી. ઇટ ઇઝ આઈ બ્રાઇટ ટાઈમ, ઈડીની આંખો આ જોઈને શું થઈ, ચેમકી. બ્રાઇટ, બ્રાઇટ એટલે શું થવું, ચમકવું. અહીંયા બ્રાઇટ નું ભૂતકાળ આપ્યું છે, બ્રાઇટ એન્ડ. ધે સ્પાર્કલેટ વિથ અન આઈડિયા, અને એ શેની સાથે ચેમકી, એક આઈડિયા સાથે. આઈડિયા એટલે એને એક વિચાર આવ્યો એના માઇન્ડમાં, એના મગજમાં એક વિચાર આવ્યો ઈદીને. શું વિચાર આવ્યો, કે હી એન્વીડ ધ કપ, એન્વી એટલે ઈચ્છા. ઈર્ષા સાથે હી એન્વીડ ધ કપ, અહીંયા એન્વી જે આપેલું છે એ સાદા રૂપમાં આપેલું છે, અને આપણે બુકમાં જે આપ્યું છે એ એન્વી નું શું આપેલું છે, ભૂતકાળ આપ્યું છે. એને ઈર્ષા સાથે બચ્ચાને જોયા, કોને જોયા, બચ્ચા. ઈર્ષા અથવા આપણે એન્વીને અદેખાઈ પણ કહી શકીએ. તો એને બચ્ચાની અદેખાઈની સાથે એમને જોયા, અને એને મગજમાં આઈડિયા આવ્યો, એવો વિચાર આવ્યો. શું વિચાર આવ્યો, આપણે આગળ જોઈએ. કેન આઈ બી લકી ઓફ ધીસ બ્યુટીફુલ કપ, શું હું આ બાળકો જેટલો લકી, લકી એટલે નસીબદાર ના હોઈ શકું. ધે ગોટ ધેર ફૂડ વિધાઉટ એની એફોર્ટ, ધે એટલે કે તેઓ, ગોટ એટલે કે મળે છે એમને, ફૂડ એટલે ખાવાનું, એમને ખાવાનું મળે છે વિધાઉટ એની ઇફોર્ટ. ઇફોર્ટ એટલે કોઈ પણ શ્રમ કર્યા વગર, મહેનત કર્યા વગર એમને એમનું ખાવાનું શું થઈ જાય છે, મળી જાય છે. તો હું શું એમના જેટલો લકી, એમના જેટલો ભાગ્યશાળી ના હોઈ શકું. કેન આઈ હેવ અ હન્ટર લાઈક ધેર મધર, તો હું આવી રીતના આજે બચ્ચા જે છે એ જે છે એમને જેટલો હું લકી ના હોઈ શકું, કે મારે પણ આવી રીતના વગર મહેનતે એમની મમ્મી જે હતી એ બચ્ચાની મમ્મી એને શું કરી દીધો, શિકાર કર્યો, એટલે આ બચ્ચાને તો એકદમ આસાનીથી કોઈ પણ શ્રમ, કોઈ પણ મહેનત કર્યા વગર શું મળી ગયો, શિકાર મળી ગયો. ઈ થોટ, થિંકનો ભૂતકાળ શું થશે, થોટ. થિંક એટલે વિચારવું, તો એવી રીતના ઈ શું કરવા લાગ્યો, વિચાર કરવા લાગ્યો કે મને પણ આવી રીતના આસાનીથી ખોરાક એટલે કે શિકાર એને મળી ન શકે. તો આપણે આ બે બીજા પેરેગ્રાફનું ભાષાંતર જોયું, કે ઈડીની આંખો આ જોઈને ચમકવા લાગી. શું જોયું, કે સડનલી અચાનક જ જે ચિત્તો જે આવે છે અને એને કૂદી અને એક શિકારને શું કરે છે, હરણને પકડી પાડે છે અને એને મારી અને એનો ખાવાનો આનંદ માણે છે. એટલી જ વારમાં, થોડી જ વારમાં જ્યારે શિકારને પકડે છે એટલે એના બે નાના બચ્ચા આવી અને શું કરવા લાગે છે, બધાએ થઈ અને આ ખાવાનો આનંદ મજા માણે છે. તો આ જોઈ અને ઈદી જે છે એ બચ્ચાને ઈર્ષાથી જોવે છે, અદેખાઈથી જોવે છે, કે હા અમને તો કેવું સારું કે નહીં, કોઈ કામ કરવાનું નહીં, મહેનત કરવાની, છતાં એમને શું મળી જાય છે, પોતાને ખોરાક મળી જાય છે. તો મારે પણ આવું હોય તો કેવું સારું, કે કોઈ પણ શ્રમ કર્યા વગર મને પણ મારો શિકાર
મળી જાય તો કેવું સારું. તો એવું વિચારી અને પોતાના મગજમાં કંઈક થિંક વિચારે છે. તો આ બે પેરેગ્રાફનું તમને જેટલું પણ યાદ હોય એટલું તમારી નોંધપોથીમાં તમે ભાષાંતર જે છે એ લખી નાખો, એટલે તમને આગળ ખ્યાલ આવે ગમે ત્યારે વાંચવું હોય. હું તમને થોડો સમય આપું છું. આશા રાખું છું કે દરેક વિદ્યાર્થીઓએ પોતાની નોંધબુકમાં લખી નાખી હશે, અને જ્યાં પણ કોઈ પણ સ્પેલિંગ સમજ ન પડતો હોય તો એની નીચે તમે અન્ડરલાઇન કરી નાખજો પેન્સિલથી, જેથી કરી તમને આગળ એનું સોલ્યુશન મળી શકે. હવે પાઠને આગળ વધારતા ઝુલુ હન્ટર, જેનું નામ ઈદી હતું, એ ડિસાઇડ કરે છે કે હી ડિસાઇડેડ ટુ ફોલો કપ એન્ડ સ્ટીલ વન. તો હવે એના મગજમાં આવો વિચાર આવી ગયો છે કે આને આ બચ્ચા પર પ્રત્યે જે છે એ અદેખાઈ એને થાય છે, અને એ અદેખાઈ કરે છે અને એને કેવો ત્યાં બેઠા બેઠા વિચાર કરે છે કે આ બચ્ચાઓ જે છે એ મને કેવલા એમને આસાનીથી ખોરાક મળી જાય છે, તો આવો ખોરાક મને પણ આસાનીથી મળી જાય તો કેવું સારું, કે મને પણ આવો શિકાર મળી જાય તો કેવું સારું. એટલે એના મગજમાં આવો આઈડિયા બચ્ચાને પકડવાનો આવે છે, કેમ કે એ લેઝી શિકારી હતો, લેઝી એટલે આળસુ. તો હી ડિસાઇડેડ ટુ કેચ ટુ યંગ કપ એન્ડ ટ્રેન ઇટ હન્ટ ફોર હિમ. હી ડિસાઇડેડ, તે ડિસાઇડ કરે છે. શું ડિસાઇડ કરે છે? કે કેચ, કેચ એટલે પકડવું. યંગ કપ, યંગ કપ એટલે બચ્ચાને, આ નાનકડું બચ્ચું જે હતું એને પકડી અને એને શું કરશે? ટ્રેન આપશે. ટ્રેન એટલે રેલગાડી નહીં, તાળીમ. શું આપશે? તાળીમ. એનો આપણે અહીંયા અર્થ શું લેવાનો છે? તાળીમ. આનો પણ ડબલ મિનિંગ થઈ શકે છે કે ટ્રેન, તો આપણે રેલગાડી આપણે મોસ્ટ ઓફલી કહેતા હોય કે ટ્રેન એટલે શું થાય? તો કે રેલગાડી. પણ ના, અહીંયા ટ્રેન એટલે એનો અર્થ આપણે શું લેવાનો છે? તાલીમ. તો એને ટ્રેનિંગ આપશે. શું આપશે? ટ્રેનિંગ. તો એને મનમાં એવું વિચાર્યું કે આમાંથી હું એક બચ્ચાને પકડી અને એને હું શું આપીશ? ટ્રેનિંગ આપીશ. હન્ટ ફોર હિમ, શેની ટ્રેનિંગ આપીશ? કે એ મારા માટે શું કરશે? શિકાર કરશે. એની હું આ નાના બચ્ચાને ઉછેરી અને શું આપીશ? ટ્રેનિંગ આપીશ. તો આપણને ખ્યાલ હોય કે ઘણા એવા જંગલી પ્રાણીઓ જે છે જેને આપણે પાળતા હોય છે, પણ અમુક જ એવા પ્રાણીઓ હોય છે જેને આપણે પાળતા હોય છે, જેમ કે આપણે કહી શકીએ કે હાથી. તો આપણે હાથી આપણે આજુબાજુમાં જોયા હોય, ક્યાંય આવ્યો હોય તો એ પાળેલો હાથી હોય, અને જંગલી હાથી હોય, એ બેમાં ઘણો શું હોય? ફર્ક હોય. જે નાનેથી પાળેલું હોય એ આપણા ઓનર્સ માને, પણ જંગલમાં આપણે જઈ અને આપણે ઓનર્સ આપી કોઈ હાથીને કે આમ કર તેમ કર તો એ કરી શકે નહીં, કેમ કે એને એવી ટ્રેનિંગ તાલીમ આપેલી નથી. તો આને એવું માઇન્ડમાં વિચાર કર્યો કે આને હું ટ્રેનિંગ આપીશ અને એ ફક્ત પછી હું શાંતિ, મારે શાંતિ થઈ જશે, અને એ મારા માટે શું કરશે? શિકાર કરશે. કે હું કહીશ કે જા આનો શિકાર કરી આવો, એટલે એ મારા માટે શું કરી આવશે? શિકાર કરી આવશે. તો એવું માઇન્ડમાં એ વિચારે છે. ધેન આઈ ફોલ ઓનલી સે, ધેન, ધેન એટલે પછી, પછી ખાલી મારે એને એટલું જ કહેવું પડશે કે ઓ માય ડિયર, Go and kill a deer for me. તો પછી મારે ખાલી એને ઓર્ડર જ આપવાનો રહેશે, એટલું જ કહેવાનું રહેશે કે ઓ માય ડિયર, હે મારા વાલા, તું જા અને મારા માટે
એક ડિયર પકડી લે, ડિયર એટલે હરણ, મારા માટે શું કરી આવ, એક હરણ પકડી આવ, આ માય લાઈફ વિલ બી વેરી કમ્ફર્ટેબલ ધેન, અને વાહ પછી મારી લાઈફ, મારી લાઈફ એટલે કે મારી જિંદગી જે છે એ કેવી થઈ જશે પછી, કમ્ફર્ટેબલ, કમ્ફર્ટેબલ મેન એટલે કે આરામદાયક થઈ જશે, કોઈ પણ કામ કરવાનું નહીં અને એકદમ શાંતિ જ શાંતિ. કે હી વોઝ ક્વાઇટ પ્લીઝ વિથ હિઝ ઓન આઈડિયા, અને એ પોતાના મગજમાં જે આઈડિયા આવ્યો હતો એ આઈડિયાથી એ શું હતો, ખુશ હતો, એકદમ ખુશ હતો કે વાહ હવે પછી મારે શું થઈ જશે, એકદમ શાંતિ થઈ જશે. આ નાની બે લીટીનો પેરેગ્રાફ છે, જેટલું તમને યાદ હોય એટલું તમારે પાસાંતર તમારી નોન પોથીમાં લખી લો. આશા રાખું છું કે દરેક વિદ્યાર્થી મિત્રોએ પોતાની નોન પોથીમાં લખી લીધું હશે. તો ફરી એકવાર આપણે થોડું રિવિઝન લઈ લઈ આગળ, જેથી કરી કોઈ પણ શબ્દ એવો હોય જે તમારા માઇન્ડમાંથી નીકળી ગયો હોય અથવા રહી ગયો હોય તો ફરી આપણે આ સ્ટોરીને એકવાર રિપીટ કરી દઉં છું કે ઝુલુ હન્ટરની જે વાત હતી, જે ઝુલુ પ્રજાતિનો આ શિકારી હતો જેનું નામ ઈદી હતું, જે જંગલમાં ઝાડની નીચે બેઠો બેઠો શું જોતો હતો કે એક હરણનું ટોળું જે છે એ લીલાછમ ઘાસના મેદાનમાં ચરતું હતું. અને એ ઝાડની નીચે બેઠો બેઠો વિચાર કરે છે કે વાહ આ હરણ કેવું અદ્ભુત છે, આમાંથી મારે એક પણ હરણને પકડવું હોય તો એ શિકાર કરવા માટે મારે એની પાછળ ખૂબ જ મહેનત કરવી પડશે, એની પાછળ લોટ ઓફ રન એટલે કે ખૂબ જ દોડવું પડશે. તો એમ કે છે મનમાં ને મનમાં વિચારે છે કે શું આને પકડવા માટે કોઈ આસાન રસ્તો ના હોઈ શકે, અને એટલામાં જ એની નજર, એની નજર જે છે એ એક ચિત્તામાં થઈ જાય. એ ચિત્તો જે હોય છે એ ધીમે ધીમે એ હરણના ટોળા તરફ શું કરે છે, એને એકાદાનો શિકાર કરવા માટે જાય છે સાયલેન્ટલી એકદમ. અને હરણના ટોળા પાસે જ પહોંચતા એ કૂદકો મારી અને એ હરણને એમાંથી પકડી પાડે છે, અને એ હરણને પકડી અને એને ખાવાની મજા માણે છે. એટલામાં જ થોડી જ વારમાં એના બે નાના બચ્ચા જે હોય છે ચિત્તાના એ ઝાડીમાંથી બહાર આવે છે અને ત્રણેય મળી અને એ જમવાની શું કરે છે, મજા માણે છે, હરણ ખાવાની મજા માણે છે. આ બધું ઈદી જે ઝાડ નીચે બેઠો બેઠો શું કરતો હોય છે, જોતો હોય છે, અને આ જોતા જ એની આંખો ચમકી કે વાહ એમને બચ્ચા પ્રત્યે શું થઈ, ઈર્ષા થઈ, અદેખાઈ થઈ કે વાહ આ બચ્ચાને કેટલું સારું, કંઈ કામ નથી કરવાનું ને મહેનત કરવાની, છતાં એને ટાઈમ ટુ ટાઈમ ખોરાક મળી જાય છે. મારે આવું હોય તો કેવું સારું, કે કોઈ કામ કોઈ મહેનત કર્યા વગર મને પણ આવી રીતે શિકાર મળી જાય તો કેવું સારું. અને એના માઇન્ડમાં એક આઈડિયા આવે છે. કેવો આઈડિયા આવે છે કે એ આ બચ્ચાને પકડવા માટેનો વિચાર કરે છે કે આમાંથી એકને હું પકડી લઉં અને પછી હું એને ટ્રેનિંગ આપું, તાલીમ આપું કે એ મારા માટે શિકાર કરે અને પછી મને એ શિકાર તો આસાનીથી મળી જશે અને પછી મારે કેવું સારું, એકદમ મારી લાઈફ જે છે એ કેવી થઈ જશે, આરામદાયક. અને પછી તો હું ફક્ત એને એટલો જ ઓર્ડર આપીશ કે ઓ માય ડિયર તું જા અને મારા માટે એક ડિયર પકડી લઉં, એટલે કે તું ઓ મારા વાલા તું જા અને મારા માટે હરણ પકડીને આવ. તો આવો વિચાર સાથે શું થઈ જાય છે, ખુશ થઈ જાય છે. હવે આપણે આગળ પાઠને વધારતા, હી ડિસાઇડેડ ટુ ફોલો કબ એન્ડ સ્ટીલ વન. તો હવે એ ડિસાઇડ કરે છે, નક્કી કરે, ડિસાઇડ કરવું એટલે નક્કી કરવું. તો ડિસાઇડ કરે છે
કે એમને ફોલો કરશે, ફોલો એટલે અનુસરવું અથવા પીછો કરવો. હવે એનો પીછો કરી અને એમાંથી એકને શું કરવો છે, પકડવાની વાત કરે છે, એવો એને આઈડિયા ડિસાઈડ નક્કી કરે છે. ફ્રોમ હિઝ એક્સપિરિયન્સ, તેના અનુભવ પ્રમાણે. એક્સપિરિયન્સ એટલે શું થશે, અનુભવ. એના એક્સપિરિયન્સ મુજબ, એના અનુભવ પ્રમાણે એ કહે છે કે ઇડી ન્યુ, નો એટલે જાણવું, અને અહીંયા નોનો ભૂતકાળ આપ્યું છે ન્યુ, કે ઇડી જાણતો હતો. શું જાણતો હતો, કે ધેટ અ ચિતા નેવર એટેક અ મેન, ચિતા જે છે એ ક્યારેય માણસ ઉપર શું કરતા નથી, એટેક, એટેક એટલે હુમલો કરતા નથી. Therefore it was safe to steal a cub. તો તેથી, therefore એટલે શું થશે, તેથી આ ચિત્તાને પકડવા કેવા છે, સેફ છે. સેફ એટલે સલામત. He followed the cheetah's family till evening. હવે આ ઈડી જે છે એ આ ચિત્તાની ફેમિલી નો સાંજ સુધી શું કરે છે, ફોલો, પીછો કરે છે. At the sunset, the mother cheetah hid her cub in a thick bush and left for a stray. So, સાંજના સમયે, sunset એટલે સાંજનો સમય, જ્યારે sun એટલે કે સૂર્ય આથમે, તો એ સૂર્ય આથમે એટલે કે સાંજને આપણે શું કહીએ છીએ, sunset કહીએ છીએ. સૂર્ય આથમાવાની જે પ્રક્રિયા છે એને આપણે sunset કહીએ છીએ. તો સાંજનો સમય થાય છે ત્યારે ચિત્તા જે છે એ પોતાના બે નાના બાળક જે છે, બચ્ચા, એ બચ્ચાને એક થીક, થીક એટલે ગાંઠ, આપણે થીકના મીન્સ કહી છી કે જાડી, જાડી બુક, થીક બુક. તો અને કોઈ મનુષ્યની વાત થાય ત્યારે પણ આપણે ફેટ કહી છી, તો જાડો, સમજાણું, એટલે જાડું. તો આ જાડી થાય, આ જાડી જે, જાડી જે છે એ જાડીમાં એ બચ્ચાને શું કરે છે, સંતાડે છે. અને પોતે લેફ્ટ, લેફ્ટ એટલે નીકળવું, ક્યાં નીકળી જાય છે, સ્ટ્રીમ, સ્ટ્રીમ એટલે ઝરણો. પછી એ પોતે લેફ્ટ એટલે નીકળી જાય છે, કઈ સાઈડ જાય છે, ઝરણા પાસે જવા, ઝરણા પાસે જવા માટે એ નીકળી જાય છે. હવે આગળ જોઈએ. Quickly, the hunter picked up his net and spear and ran into the bush. Quickly, quickly એટલે ઝડપથી. હવે ઝડપથી એને ખબર પડી જાય છે કે આ જે ચિત્તા જે છે એ ક્યાં ગઈ છે, ઝરણા સાઈડ ગઈ છે. તો આ તકનો લાભ શું કરી લેવાય, લઈ લેવાય. એટલે એ પોતાની દોરી અને નેટ, નેટ એટલે જાળ, અને સ્પીયર, સ્પીયર એટલે ભાલો. સ્પીયર એટલે શું થશે, ભાલો. તો ઝડપથી, ક્વિકલી એટલે ઝડપથી પોતાની નેટ અને આ ભાલો જે છે સ્પીયર, તો એ ઉપાડે છે અને રન, રન એટલે દોડે છે. કઈ સાઈડ, બસ એટલે કે જે ઓલી જાડી હતી જાડીની સાઈડ દોડે છે. હી સો ટુ ટીની કપ, ટાઈની એટલે નાના. તો એ બે નાનકડા બચ્ચાને શું કરે છે, જુએ છે. એ બે જાડીમાં શું હોય છે, બેઠેલા હોય છે. ધે લુક્ડ એટ હિમ વિથ ધેર બ્રાઇટ આઈઝ, અને તેમની ચમકદાર આંખો એ જાડીમાં શું થઈ જાય છે, દેખાઈ જાય છે. કદાચ આપણને ખ્યાલ હોય કે બિલાડી જે છે તો એની આંખો રાતમાં પણ ચમકતી હોય છે. તો આ એ જ પ્રજાતિના પ્રાણીઓ છે કે જેની આંખો શું કરે છે,
ચમકે છે. તો ઈડીને જે છે સાંજનો સમય હતો એટલે એની ચમકતી આંખો એ ઝાડમાં શું થઈ ગઈ, દેખાઈ ગઈ. ધે વર ટુ યંગ, ટુ એટલે કે ખૂબ જ નાના હતા. શેના માટે? રન અવે એટલે કે બીજે દોડી જવા માટે, એટલે કે ભાગી જવા માટે ખૂબ જ નાના હતા, એટલા માટે ભાગી પણ શકે એમ હતા નહીં. ઈડી થ્રીવ ધ નેટ ઓવર ધેમ એન્ડ ધ કપ્સ વેર ફૂટ. ઈડી થ્રીવ, થ્રો, થ્રો એટલે ફેંકવો, ને અહીંયા થ્રો નું ભૂતકાળ આપ્યું છે થ્રીવ. ઈડી જે હતો એ ઝાડને શું કરે છે, ફેંકે છે એમની ઉપર, અને બંને કપ્સ, બંને બચ્ચાઓ જે છે એ શું થઈ જાય છે, પકડાઈ જાય છે. હી નીડેડ ઓનલી વન કપ બટ હી થોટ, તેને ફક્ત એક જ કપ, એક જ બચ્ચાની જરૂર હતી, પણ અહીંયા તો બંને બચ્ચાઓ શું થઈ ગયા, પકડાઈ ગયા. તો બટ પણ, હી થોટ, થોટ થિંક નું ભૂતકાળ થોટ, પણ તે શું કરે છે, વિચારે છે. આ ઇટ ઇઝ ઓલવેઝ બેટર, કેમ કે છે, કરે આ તો હંમેશા માટે કેવું થયું, સારું થયું. શું કામ, કે હી ટુ સ્લેવ્સ ઇન્સ્ટીડ ઓફ વન. સ્લેવ્સ, સ્લેવ્સ એટલે શું થશે, ગુલામ. તેમ કે છે કે ઓ વાહ, આ તો હંમેશા માટે શું થઈ ગયું, સારું થઈ ગયું, કેમ કે મારે તો ફક્ત એક જ ગુલામની જરૂર હતી, પણ કેટલા આવી ગયા, એકની જગ્યાએ બે, તો એ તો એક કરતા વધારે સારું થયું. હી ડ્રેગ ધેમ વિથ હિમ એન્ડ હિટ ધેર અંડર બિગ બાસ્કેટ. હવે શું કરે છે, ડ્રેગ, ડ્રેગ એટલે ખેંચવું. હવે તે બંને બચ્ચાઓને ખેંચી અને હિડ, હાઈડ નું ભૂતકાળ, હાઈડ એટલે સંતાડવું અથવા સંતાવવું, તો એને હિડ કરે છે. હાઈડ એટલે સંતાવવું અને હિડ એટલે સંતાડ્યું. હવે એ જે બંને બચ્ચા જે છે એને હિડ એટલે કે છુપાવે છે. ક્યાં છુપાવે છે, બાસ્કેટમાં, જે એની સાથે લાવેલી બાસ્કેટ જે છે એ બાસ્કેટમાં એ શું કરે છે, છુપાવી દે છે. તો ફરી વાર આ પેરેગ્રાફ મોટો છે થોડો, એટલે હું એકવાર રિવિઝન તમને કરી દઉં, પછી તમે તમારી રીતે એકવાર ભાષાંતર આ પેરેગ્રાફનું તમારી નોટબુકમાં લખી લેશો. તો એકવાર હું રિપીટ કરી દઉં છું કે આ ઈડી જે હતો એ આ બધું જોયું એટલે હવે એમને ફોલો કરવાનો એને વિચાર આવે છે, અને એના એક્સપિરિયન્સ મુજબ, એના અનુભવ મુજબ એને ખ્યાલ હોય છે કે ચિત્તા જે છે એ ક્યારેય માણસ ઉપર હુમલો કરતો નથી, એટલા માટે એમનો પીછો કરવો અને એને પકડવો કેવું છે, સેફ, સલામત છે, કે મને કોઈ નુકસાન થશે નહીં. અને સાંજ સુધી એ શું કરે છે, ચિત્તાની ફેમિલીનો પીછો કરે છે. સાંજના સમયે આજે ચિત્તા જે છે એ પોતાના બંને બાળકોને, જે બચ્ચા જે છે એના બે, એને થીક બસ એટલે કે એક ઘાટી ઝાડીમાં શું કરી દે છે, છુપાવી, અને ઝરણા બાજુ જવા માટે નીકળી જાય છે. અને આ જ તકનો લાભ લઈ અને આ ઈડી જે છે એ પોતાનો રેન, એ ઝાડી બાજુ શું કરે છે, રેન, રેન એટલે દોડે છે, અને પોતાનું નેટ અને ભાલો લઈ અને એ સાઈડ દોડે છે, અને નેટ નાખી અને બંને બાળકોને શું કરી લે છે, પકડી લે છે. અને મનમાં ને મનમાં વિચારે છે કે વાહ, આ તો સારું થયું, મારે તો ફક્ત એક જ ગુલામની જરૂર છે, પણ મને કેટલા મળી ગયા, બે, આ તો મારા માટે હંમેશના માટે સારું છે. અને બંને જે બચ્ચા જે છે એને પોતાની સાથે લાવેલા બાસ્કેટમાં શું કરી દે છે, છુપાવી દે છે. તો આ પેરેગ્રાફનું ભાષાંતર તમે તમારી નોંધબુકમાં જેટલું પણ યાદ છે એટલું લખી નાખો, અને આ પેરેગ્રાફમાં જે પણ સ્પેલિંગ તમને સમજાયો નથી તેની નીચે તમે પેન્સિલથી અન્ડરલાઇન કરી નાખશો.
આશા રાખું છું કે દરેક વિદ્યાર્થી મિત્રોએ આ ભાષાંતર આ પેરેગ્રાફનું લખી નાખ્યું હશે. તો અહીંયા સુધીનું જે પેરેગ્રાફનું ભાષાંતર જે છે એ તમારે હોમવર્કમાં બે વાર લખવાનું છે, અને જે પણ સ્પેલિંગ તમને બોર્ડમાં દેખાય છે અહીંયાથી આ બધા જ સ્પેલિંગ જે છે એ પણ બે વાર તમારે હોમવર્કમાં કરવાના છે. આ સ્પેલિંગ તમને વિડીયો પોઝ કરી અને તમે તમારી હોમવર્કની બુકમાં બે વાર શું કરવાના છે, લખી નાખવાના છે. તો આ સ્પેલિંગ જે છે એ ખાસ ઇમ્પોર્ટન્ટ છે, એટલા માટે કે આ જે હાર્ડ સ્પેલિંગ છે આ આવડશે તો જ તમને આ બુકમાંથી તમને ભાષાંતર કરવામાં સરળતા થશે. તો અને જે પણ સ્પેલિંગ નથી સમજાયા એની નીચે તમે જે અન્ડરલાઇન કરી છે એ સ્પેલિંગને પણ તમારે ગોતવા માટે શું કરવાની છે, ટ્રાય કરવાની છે, કોશિશ કરવાની છે. તો આજનો લેક્ચર આપણે અહીંયા પૂર્ણ કરી છીએ. આગળનો પાઠ આપણે નેક્સ્ટ લેસનમાં ભણશું.